હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજની આપણી રેસીપી છે મેંગો આઈસ્ક્રીમની રેસીપી। આ મેંગો આઈસ્ક્રીમ તમે ઘરે આસાનીથી એકદમ બજાર જેવો જ બનાવી શકો છો અને માત્ર 3 થી 4 સામગ્રીથી જ બની જાય છે। આમાં આપણે કોઈ પણ જાતનો મલાઈ કે માવો કે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ નથી કર્યો અને આ એકદમ સરળ રીતે આપણે બનાવીશું અને બિલકુલ બજાર જેવો જ ટેસ્ટ આવે છે। તો તમે આ મેંગો આઈસ્ક્રીમ જરૂરથી ટ્રાય કરજો। તો ચાલો આની રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ રેગ્યુલર જે દૂધ આવે છે એ લઈ લીધું છે। દૂધ અહીંયા રૂમ ટેમ્પરેચર વાળું લેવાનું છે। હવે ત્યારબાદ આપણે એક વાટકી લઈ લઈશું। એમાં આપણે થોડું દૂધ એડ કરવાનું છે, અડધી વાટકી જેટલું। આમાં આપણે કોઈ પણ જાતનો કસ્ટર્ડ પાવડર કે કન્ડેન્સ મિલ્ક કે કોઈ જાતનો ઉપયોગ નથી કરવાનો। આપણે અહીંયા જે રોટલીનો લોટ આવે છે એ 2 ચમચી લઈ લઈશું, જેથી આપણા દૂધ એકદમ થોડુંક ઘાટું થઈ જાય। આમાં આપણા આઈસ્ક્રીમમાં રોટલીના લોટનો કોઈ પણ ટેસ્ટ નહીં આવે, પરંતુ આપણું દૂધ એકદમ સ્મૂથ અને જાડું બની જશે અને એકદમ આઈસ્ક્રીમનો ટેસ્ટ આવશે। તો તમે 2 ચમચી આ જે રોટલીનો લોટ આવે છે એ એડ કરી દેવાનો છે। આની જગ્યાએ તમે કસ્ટર્ડ પાવડર પણ લઈ શકો છો, પરંતુ આ આઈસ્ક્રીમમાં રોટલીનો એડ કરવાથી પણ કોઈ પણ જાતનો ટેસ્ટ નથી આવતો આપણા આઈસ્ક્રીમમાં। તો તમે આ રોટલીનો લોટ એડ કરી શકો છો। તો અહીંયા મેં 2 ચમચી લોટને આ રીતે દૂધમાં ઓગાળી દીધો છે। હવે એક કઢાઈમાં આપણે દૂધને ગરમ કરી લેવાનું છે। અહીંયા મેં 500 ml દૂધ લીધું છે અને 500 mlમાં આપણો ઘણો બધો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જાય છે। હવે એમાં આપણે 3 ચમચી ખાંડ એડ કરવાની છે। તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો। અહીંયા મારી કેરી પણ પાકેલી છે અને એકદમ મીઠી છે, એટલા માટે મેં ખાંડનું પ્રમાણ ઓછું રાખ્યું છે। અને જો તમારી કેરી થોડી ખાટી હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારે રાખી શકો છો। હવે આ દૂધને આપણે 5 થી 7 મિનિટ માટે ઉકાળી લેવાનું છે। તો હવે આપણું દૂધ ઉકળવા લાગ્યું છે, તો એમાં આપણે જે લોટનું મિશ્રણ બનાવ્યું હતું એ થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। એક સાથે વધારે એડ નથી કરવાનું, નહીંતર એમાં ગાંઠો પડી જશે। તો આ રીતે થોડું થોડું એડ કરીને અહીંયા મેં બધું મિશ્રણ એડ કરી દીધું છે। હવે આ દૂધને આપણે 2 થી 3 મિનિટ માટે ઉકાળી લઈશું, જ્યાં સુધી એ થોડું ગાઢું ન થઈ જાય। આ દૂધને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને એ નીચે ચોંટી ન જાય। હવે ધીમે ધીમે આપણું દૂધ ગાઢું થવા લાગ્યું છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું બનવા લાગ્યું છે, એકદમ ક્રીમી ટેક્સચર આવી ગયું છે। તો આ રીતે આપણે દૂધને સતત હલાવીને ગરમ કરી લીધું છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ કરી લેવાનું છે। તો હવે અહીંયા આપણું દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું ગાઢું બની ગયું છે। જે આપણે લોટનું મિશ્રણ એડ કર્યું હતું એના લીધે આપણું દૂધ એકદમ આ રીતે ક્રીમી ટેક્સચરમાં આવી ગયું છે। હવે અહીંયા હું એક પાકી કેરી એડ કરીશ। તમારી કેરી જેટલી ખાટી કે ગળી હોય એ પ્રમાણે તમારે ખાંડ એડજસ્ટ કરી લેવાની છે। તો અહીંયા હું કેરી એડ કરી દઈશ। હવે આપણે આ બ્લેન્ડરથી આપણે બ્લેન્ડ કરી લઈશું મિક્સર જારમાં। તો આનું આપણે એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું છે અને તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ સ્મૂથ બેટર બનાવી લીધું છે। એકદમ લમ્સ વગરનું બેટર આપણે બનાવીને તૈયાર કરી લીધું છે, એકદમ લીસું। તો હવે આ બેટરને આપણે એક એરટાઈટ ડબ્બામાં આ રીતે નાખી દેવાનું છે। તો બધા બેટરને મેં આ રીતે ડબ્બામાં એડ કરી દીધું છે અને આપણે આને 3 કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે, જેથી કરીને થોડું જામી જાય। ત્યારબાદ આપણે એને ફરીથી બ્લેન્ડ કરવાનું છે। તો આને 2 થી 3 કલાક માટે થોડું જામી જાય ત્યાં સુધી આપણે સેટ થવા માટે મૂકી દઈશું અને 3 કલાક બાદ આપણે ચેક કરીને ફરીથી એને બ્લેન્ડ કરવાનું છે। હવે 3 કલાક બાદ તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે આઈસ્ક્રીમ થોડું જામી ગયું છે। તો એને આપણે ફરીથી બ્લેન્ડરમાં લઈ લઈશું। આ રીતે મિક્સર જારમાં એડ કરીને આપણે ફરીથી એને બ્લેન્ડ કરી લેવાનો છે, જેથી કરીને આપણા આઈસ્ક્રીમનું ટેક્સચર એકદમ બજાર જેવું એકદમ લીચું આવે છે। તમે જોઈ શકો છો કે અત્યારે થોડું કણીદાર લાગી રહ્યો છે આઈસ્ક્રીમ। તો આ રીતે બ્લેન્ડ કરવાને ફરીથી જમાવવાથી આઈસ્ક્રીમ આપણું એકદમ સરસ બને છે। તો હવે આપણે આ આઈસ્ક્રીમને ફરીથી બ્લેન્ડ કરી લઈશું।
હવે આપણો આઈસ્ક્રીમ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ફરીથી આપણે એને ડબ્બામાં એડ કરી દઈશું. હવે આપણે આઈસ્ક્રીમના બેટરને એડ કરીને આપણે ઢાંકણ ઢાંકીને 6 થી 7 કલાક માટે અથવા ઓવરનાઇટ પણ તમે રાખી શકો છો. તો આપણે ઢાંકણ ઢાંકીને એને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. તો 7 થી 8 કલાક બાદ આપણે ચેક કરીશું. હવે 7 થી 8 કલાક બાદ આપણો આઈસ્ક્રીમ બનીને બિલકુલ તૈયાર થઈ ગયો છે. એને મેં આ રીતે સ્ક્વેર શેપમાં લાંબા પીસીસમાં કટ કરી લીધો છે. તમે સ્કૂપથી પણ આઈસ્ક્રીમને સર્વ કરી શકો છો. અને ઉપરથી મેં બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લીધો છે. તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.